મિડ કેપ પર નજર કરીએ તો 28,106ના લેવલ્સ 235 પોઈન્ટની તેજી 0.5% વધારેની તેજી બતાવી રહ્યું છે. પણ સૌથી વધારે પાવરફુલ આજે બેંક નિફ્ટી રહ્યું છે, જે સવારથી સપોર્ટ આપી રહ્યું છે. 0.25% ઉપરની તેજી અત્યારે આપણને દેખાઈ રહી છે. નિયરલી 465 પોઈન્ટ્સની 34,740ના લેવલ અત્યારે બેંક નિફ્ટી બતાવી રહ્યું છે. માર્કેટ બ્રેથ ઓલમોસ્ટ સિમિલર છે, પણ વધારે અત્યારે ખરીદી ચાલી રહ્યું છે. 1,437 કાઉન્ટરમાં ખરીદી, 1,328 કાઉન્ટરમાં આપણે વેચવાની જોઈ રહ્યા છે. આ તો થઈ માર્કેટની વાત, પણ હવે આપણે માર્કેટ માસ્ટર્સમાં મળીશું ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડમાં સીઆઈઓ તાહિર બાદશાહ સાથે, અને એમની સાથે વાતચીત કરીશું. તાહિર, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને સાથે જે પહેલાં હું પૂછવા માંગીશ, ઓફકોર્સ, કે જે માર્કેટનું જે અત્યારે આપણે વલણ જોઈ રહ્યા છે, જે આગળ ચાલી રહ્યું છે, જે રીતે તમે કઈ રીતે રીડ કરી રહ્યા છો, કઈ જાતનું હવે તમે મૂવમેન્ટ માર્કેટમાં એક્સપેક્ટ કરી રહ્યા છો? સો ગયા 2-4 દિવસની જે ડેવલપમેન્ટ થઈ રહી છે, અને મે બી ઇવન ઓવર ધ લાસ્ટ 2 વીક જે ડેવલપમેન્ટ વર્લ્ડ વાઇડ થઈ રહી છે, સ્પેશિયલી કોમોડિટી પ્રાઇસીસના સામે જે થોડી મુહિમ ચાલી રહી છે, ઇન ઓર્ડર ટુ બ્રિંગ ડાઉન કોમોડિટી પ્રાઇસીસ ઓર ટ્રાય ટુ મોડરેટ ઇન્ફ્લેશન. તો એક ચીજ છે દેટ ઇઝ વેરી વેલકમ. આપણે ઇન્ડિયા પર્સપેક્ટિવના પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જોઈએ તો ઇટ ઇઝ વેરી ક્રિટિકલ ઓલ્સો, અને that has been one of the main reasons જેના હિસાબે માર્કેટનું કરેક્શન આવ્યું છે ગયા 3-4 મહિનાના અંદર, બીકોઝ ઇન્ફ્લેશનની જે રૂખ હતું દેટ વોઝ સમથિંગ વિચ વોઝ ડિફિકલ્ટ ફોર ઇન્ડિયા. ના કેવલ ઓઇલ પ્રાઇસીસ, પણ એ બધી જ તરીકેના કોમોડિટી પ્રાઇસીસ, અને એમના મોર રિસન્ટલી જે આપણે જોયું ફૂડ પ્રાઇસીસ બી, સોફ્ટ કોમોડિટી પ્રાઇસીસ જેને આપણે કહીએ, એ બી ઉપર જઈ રહેલા. તો આઈ થિંક એક જે આ થોડા દિવસોમાં જે રિલીફ આવી રહ્યું છે, અને ગવર્મેન્ટનું એફર્ટ બી આપણે ઓવર ધ વીકેન્ડ જોવા મળ્યું વિથ રિગાર્ડ ટુ ફ્યુલ પ્રાઇસીસ, અને ઇવન કંટ્રોલિંગ સમ કોમોડિટી પ્રાઇસીસ. આઈ થિંક એ આપણે પોઝિટિવલી રિસીવ કરીએ, અને માર્કેટ ઇઝ રિસ્પોન્ડિંગ ટુ દેટ, કેમ કે અલ્ટિમેટલી એટ ધી એન્ડ ઓફ ધ ડે ઇન્ડિયા ગ્રોથ ઇકોનોમી છે, અને બિયોન્ડ અ પોઈન્ટ અગર ગ્રોથના રસ્તામાં ઇન્ફ્લેશન બહુ ભારી રીતે આવે છે, તો દેન ઇટ ઇઝ સમથિંગ which requires attention. અને એક I think this will come as a big relief, અને this is also what we were expecting. અમારું મેઇન બેઝિક એક્સપેક્ટેશન એમ જ હતું કે ડ્યુરિંગ ધ કોર્સ ઓફ 2022 આપણે થોડું ઇન્ફ્લેશનના અંદર મોડરેશન જોવા મળશે, અને કોમોડિટી પ્રાઇસીસને બી થોડું રિલીફ મળશે, અને એના હિસાબે જે કંપનીઝ છે જેની પ્રોફિટેબિલિટી અને માર્જિન્સ કોમોડિટી પ્રાઇસીસના કારણ બહુ ઘટી ગઈ છે ઓવર ધ લાસ્ટ 3-4 ક્વાર્ટર્સ, એમને એક સારું બેનિફિટ મળી શકે છે, એન્ડ મોસ્ટલી ધોઝ આર ગ્રોથ કંપનીઝ. So I think developments of the last some days are positive for Indian markets, અને સ્પેશિયલી જે આપણે ગયા 3-4 મહિનાના અંદર જે આપણે સ્ટીપ કરેક્શન જોયું છે, for that it will be a good thing, and it will perhaps lead to a formation of some support or some days in the markets at these levels. સાચી વાત કહી કે જે રીતે આપણે ભારતીય માર્કેટ્સ પર જો નજર કરીએ તો જે રીતે સ્ટ્રક્ચરલ રિફોર્મ્સ અને જે સેન્ટર અને આરબીઆઈ જે સાથે અત્યારે ચાલી રહ્યું છે, ગવર્મેન્ટ અને આરબીઆઈની આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે આપણા માર્કેટ્સ સંભાળી રહ્યા છે, ઇકોનોમી આપણી સંભાળાઈ ગઈ છે. પણ તમે કેટલું પણ કરો, પણ ગ્લોબલી માર્કેટ્સ બધા કનેક્ટેડ હોય છે. ગ્લોબલ માર્કેટમાં જરાક એ થતું હોય છે તો આપણા માર્કેટ પર અસર થતી હોય છે, એ આપણે જોયું છે. તમે શું કઈ રીતે જોઈ રહ્યા છો? કેટલા આપણા માર્કેટ સક્ષમ છે ડીલ કરવા માટે આગળ જતા, અને શું વેલ્યુએશન વાઇઝ હજી કેટલું કરેક્શન આપણે એન્ટિસિપેટ કરી શકીએ? આપણે ગ્લોબલ લેન્સથી જોઈએ તો આપનું એકચ્યુઅલી કરેક્શન હેઝ બીન લોઅર દેન જે આપણે ગ્લોબલ માર્કેટ્સમાં જોવા મળ્યું છે, એટલીસ્ટ ઓવર ધ લાસ્ટ 6 મહિનામાં. અને એનું કારણ એમ બી એક છે કે ઇન્ડિયાને જો રેઝિલિયન્સ આપણે જેમ કહીએ, દેટ ઇઝ રિલેટિવલી બેટર કમ્પેર્ડ ટુ મે બી સમ અધર કન્ટ્રીઝ. અને એક એસ્પેક્ટનું એમ જ હતો, મેઇન મુદ્દો અમારા સોચવાનું એમ જ છે કે ઇન્ડિયાના અંદર આપણે ગયા 2-3 વર્ષના અંદર એટલું મની સપ્લાય વધાર્યું નથી, જેના હિસાબે આપણે વધારે ઇન્ફ્લેશન બી આવવું જોઈએ. જેમ બીજી કન્ટ્રીઝના અંદર છે, જેમ સ્પેશિયલી આપણે યુએસમાં જોઈએ છે, ઘણું બધું મની સપ્લાયનું આક્રમણ હતું ઓવર ધ લાસ્ટ 3 years, અને
એટલે વહાં આગળ જે ઇન્ફ્લેશન ને ટ્રેન્ડ્સ ડેવલપ થઈ રહી છે એટ સમ લેવલ ઇઝ નોટ અ બિગ સરપ્રાઇઝ કેમ કે મની સપ્લાય હેડ ગોન અપ ટુ 20-25% ઓલ્સો. પણ ઇન્ડિયામાં એવું થયું નહોતું. તો ઇન્ડિયા ઇઝ મેઇનલી બીન suffering because of imported inflation જેને આપણે કહીએ because of maybe global crude prices યા global commodity prices. પણ આપણે અહીંયા આપણું ખુદનું મની સપ્લાય જે છે એટલું વધારે વધ્યું નહોતું. તો આઈ થિંક ઇન્ડિયાનું જે ઇન્ફ્લેશનની જે ટ્રેજેક્ટરી છે એ શાયદ એટલી ટ્રબલસમ ના હોય એમ આપણે હોપ કરીએ છીએ. અને આ જે બધા મેજર્સ થયા છે હમણાં ઓવર ધ લાસ્ટ સમ ડેઝ દેટ વિલ ઓલ્સો હેલ્પ in controlling India's inflation. તો ઇન્ફ્લેશન જે સૌથી વધારે એમના વરી છે ગ્લોબલી એના રૂપમાં આપણે જોઈએ તો ઇન્ડિયા ઇઝ બેટર પ્લેસ્ડ. સેકન્ડ વાત એ બી છે કે આપણે પોસ્ટ કોવિડ આપણે જોઈએ તો ફોર ધ ફર્સ્ટ ટાઈમ જે આપણે ઇન્ડિયાના 3 મેઇન આપણે જે કોન્સ્ટિટ્યુઅન્સ છે કોઈ બી કન્ટ્રીના કોઈ બી ઇકોનોમીમાં 3 કોન્સ્ટિટ્યુઅન્સ હોય છે. એક હાઉસહોલ્ડ હોય છે, એક બેંક્સ હોય છે, યા કંપનીઝ હોય છે અને ગવર્મેન્ટ હોય છે. તો આજે આપણે જોઈએ તો હાઉસહોલ્ડ્સની તરફથી જોઈએ યા ઇન્ડિયન બેંક્સની તરફથી જોઈએ યા ઇન્ડિયન કોર્પોરેટ્સની જોઈએ યા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને બી જોઈએ તો આપણું જે બેલેન્સ શીટ છે રીઝનેબલી સ્ટેબલ છે. ગયા 2-3 વર્ષોના અંદર આપણે જોયું કે કોર્પોરેટ ઇન્ડિયા ઇઝ ઓલ્સો ડીલેવરેજ અને એ લોકોએ ડેટ રિડક્શન બહુ સિરિયસલી કર્યું છે. બેંક્સની બી સિચ્યુએશન અને સ્થિતિ ઘણી ઇમ્પ્રુવ થઈ ગઈ છે કમ્પેર ટુ વોટ ઇટ વોઝ ઇન 2016-2018. અને ગવર્મેન્ટને બી આપણે કહીએ કે ઇટ ઇઝ અ સ્ટેબલ બેલેન્સ શીટ. જીએસટી કલેક્શન્સને બધું સહારો મળશે ઇન ઓર્ડર ટુ બી એબલ ટુ એકચ્યુઅલી ઓવરકમ સમ ઓફ ધી અધર કન્સ્ટ્રેન્ટ્સ જે આપણે છે ઇન ટર્મ્સ ઓફ કોસ્ટ. અને આજે થોડું આપણે ફ્યુલનું બર્ડન એક્સાઇઝ બર્ડનનું જે આપણે રિલીફ મળ્યું છે ને તો મને લાગે છે કે આપણે એક સ્ટાર્ટિંગ પોઈન્ટ જે ઇન્ડિયાની છે દેટ ઇઝ રિલેટિવલી સ્ટ્રોંગ અને ધેરફોર આપણે આ ability to counter inflation and commodity inflation will be much stronger. તો આઈ થિંક ટી મલ્ટિપલ્સના અંદર આપણે એક થોડું સપોર્ટ મળી શકે છે. અને મારું સેન્સ છે કે હવે નાઉ વી આર ઓલમોસ્ટ અપ્રોચિંગ એવરેજ વેલ્યુએશન્સ ઓફ ધ ઇન્ડિયન માર્કેટ ફોર ધ લાસ્ટ 5 years, 6 years. તો આનાથી બહુ વધારે ઘટાડો આવવો મારા હિસાબે મને થોડું મુશ્કેલ લાગી રહ્યું છે, સ્પેશિયલી કીપિંગ ઇન માઇન્ડ અવર બેઝિક ફંડામેન્ટલ સ્ટ્રેન્થ. ઓકે, એફઆઈઆઈનું બિહેવિયર તમને શું વરી કરાવે છે? શું માર્કેટને આગળ જતાં વરી કરાવી શકે છે? એફઆઈઆઈનું બિહેવિયર આપણે જોઈએ ને તો બેઝિકલી ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ પ્રોજેક્ટ યા પ્રેડિક્ટ કે એફઆઈઆઈનું ફ્લો કેવી રીતે આગળ જતા આપણે જોવા મળશે. પણ બેઝિકલી આઈ થિંક 2-3 થિંગ્સ નોર્મલી એફઆઈઆઈ જોઈ છે એઝ અ રિઝલ્ટ ઓફ વિચ એ લોકોનો ફ્લો યા તો ઉપર જાય છે યા તો નીચે. આઈ થિંક 3 મેઇન એલિમેન્ટ્સ અમારા હિસાબે વન ઇઝ કે ઇન્ડિયાની ઇકોનોમિક સાયકલ ક્યાં છે અને અગર ઇન્ડિયાની ઇકોનોમિક સાયકલ અગર ઇમ્પ્રુવિંગ કર્વમાં છે તો પછી મિડ એન્ડ સ્મોલ કેપ્સનું નોર્મલી એટ્રેક્શન અને માર્કેટ્સનું એટ્રેક્શન નોર્મલી રહે છે. આઈ થિંક ધ સેકન્ડ થિંગ ઇઝ ઇન્ડિયામાં બેઝિકલી ધ અધર વન એસ્પેક્ટ ઇઝ કે commodity prices અને ઓઇલ પ્રાઇસીસ ક્યાં છે. અને ઓન ધેટ એસ્પેક્ટ હમણાં થોડું આપણે નેગેટિવ ચાલી રહ્યું છે. સો એના કારણે આપણે જોયું કે ઇન્ડિયાની માર્કેટ હેવ કમ ડાઉન ઓલ્સો શાર્પલી. પણ હવે અગર કોમોડિટી પ્રાઇસીસ થોડું રિવર્સ થતું જોઈ રહ્યા છે આપણે તો આઈ થિંક એક લેવલ પર એક ઇન્ડિયાની એક સ્ટેબિલિટી યા એટ્રેક્શન પાછી આવી શકે છે. અને થર્ડ કારણ એમ બી છે કે રીઝન ફ્લોઝનું એમ બી હોય છે કે ઇન્ડિયાનું ગ્રોથ ટ્રેજેક્ટરી શું લાગે છે. સો વિથ રિડ્યુસિંગ ઇન્ફ્લેશન જેમ મેં કહ્યું કે ઇન્ડિયાનું ગ્રોથ પ્રોસ્પેક્ટ એક રીતે પાછું સ્ટ્રોંગ થતું દેખાઈ શકે છે. અને ફોરેન ઇન્વેસ્ટર્સનું કોન્ફિડન્સ પાછું આવી શકે છે કેમ કે ગયા 3-6 મહિનાના અંદર વર્લ્ડ હેઝ મૂવ ટુવર્ડ્સ વેલ્યુ અને અવે ફ્રોમ ગ્રોથ કેમ કે ઇન્ટરેસ્ટ રેટ્સની ઇન્ક્રીઝની વાત થઈ રહી છે એક્રોસ એવરી ઇકોનોમી ઇન ધ વર્લ્ડ. તો ગ્રોથ સ્ટોરીઝ યા ગ્રોથ ઇકોનોમીઝને આમ બી ઇમ્પેક્ટ આવી જાય છે. પણ હવે ઇફ કોમોડિટી પ્રાઇસીસ ગો ડાઉન અને થોડું આગળ જતા આપણે 2022માં ઇન્ફ્લેશનનું રિલીફ મળે છે તો ગ્રોથ સ્ટોરીઝ ઇન્ડિયા વિચ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ગ્રોથ સ્ટોરી કેન કમ બેક અને that can lead to foreign flows coming back into action. So I think આ 2-3 વસ્તુ આપણે બેન્ચમાર્ક રાખીએ યા એની આપણે ટ્રેન્ડ જોઈએ તો that will give us an answer કે foreign flows કેવા ડાયરેક્શન અંદર
જઈ શકે છે. પણ તાહેર, ભારતની ગ્રોથ સ્ટોરી પર જો વાત કરીએ તો એ બહુ હિડન નથી, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે હવે ભારતને વર્લ્ડ મેપ પર આપણે જોઈ રહ્યા છીએ બિઝનેસ વાઇઝ કે એઝ અ ઓલ્ટરનેટિવ, અને ચાઇના +1 સ્ટ્રેટેજી આપણે જો એની પર વાત કરીએ તો શું જે આપણે રીડ કરી રહ્યા છીએ, શું એટલો બિઝનેસ અહીંયા આવી રહ્યો છે? અને સાથે જ ગવર્મેન્ટે બી PLI સ્કીમ કહો કે ઘણી બધી રિફોર્મલ સ્ટ્રક્ચર્સ પણ આપણે જોઈ રહ્યા છે. શું એટલો બિઝનેસ આવી રહ્યો છે? અને જો આવી રહ્યો છે તો શું ભારત પ્રોપર એનું યુટિલાઇઝેશન કરી રહ્યું છે? અને જો કરી રહ્યું છે તો એ કેટલી ગ્રોથ સ્ટોરીને વધારી શકે છે? તો જે બધી ફંડામેન્ટલ એલિમેન્ટ્સ છે આપણે જોઈએ that for India is falling into place. આપણે યા તો આપણે માર્કેટનું ગવર્મેન્ટના રિફોર્મ મેજર્સ જે આપણે જોઈ લઈએ, અને સ્પેશિયલી મેન્યુફેક્ચરિંગના સંદર્ભમાં આપણે જેમ જોઈએ તો મેન્યુફેક્ચરિંગ હેઝ બીન અ વેરી ડિફિકલ્ટ એરિયા ફોર ઇન્ડિયા ઇન ધ લાસ્ટ મેની યર્સ, અને any effort by any government in this regard will always be welcome. કેમ કે not only does it give a boost to the economy, but ઘણા બીજા બી advantages છે, employment generation અને localization, saving of foreign exchange, many other benefits are there. So clearly એક manufacturing યા રિફોર્મનું in general જે ફોકસ છે that is clearly important. સેકન્ડ જેમ મેં કહ્યું કે આપણું સ્ટાર્ટિંગ પોઈન્ટ જે છે ઇન ટર્મ્સ ઓફ બેંક બેલેન્સ શીટ યા કોર્પોરેટ ઇન્ડિયા બેલેન્સ શીટ, દેટ ઇઝ વેરી સ્ટ્રોંગ. તો આગળ જતા હવે આપણે એમ બી જોવા મળે છે કે જેમ જેમ ડિમાન્ડ ધીમે ધીમે થોડું કોવિડ પછી સ્ટેબિલાઇઝ થતું જાય છે, તો કેપેસિટી યુટિલાઇઝેશન બી એક રીતે ઇમ્પ્રૂવ થતી દેખાય છે. અને આવતા 2-3 વર્ષમાં એમ એક સિચ્યુએશન બની શકે છે જ્યાં આપણે કેપેસિટી યુટિલાઇઝેશન કોર્પોરેટ્સના લીધે એક ઇમ્પોર્ટન્ટ વાત થઈ શકે છે. તો આઈ થિંક દે હેવ ટુ સ્ટાર્ટ પ્લાનિંગ ફોર ઇટ રાઇટ નાઉ, અને એ લોકોની આજની તારીખમાં બેલેન્સ શીટ કેન સપોર્ટ દેટ પ્લાન. તો મારા હિસાબે આવતા 2-3 વર્ષના અંદર આપણે એક સારી ઇન્વેસ્ટમેન્ટ સાયકલ બી ફ્રોમ ધ પાર્ટ ઓફ પ્રાઇવેટ કોર્પોરેટ, જે પ્રાઇવેટ કેપેક્સ આપણે કહીએ છીએ કે ફોર ધ લાસ્ટ સમ ટાઈમ હેઝ નોટ બીન દેર, એ એક રિવાઇવ થવાની એક સારી કન્ડિશન આપણા સામે છે. રિયલ એસ્ટેટ સાયકલ આપણું રિલેટિવલી આફ્ટર અ લોંગ ગેપ 10-12 વર્ષ પછી આપણે એક રિયલ એસ્ટેટ સાયકલ જોવા મળી રહી છે, વિચ ઇઝ પોઝિટિવ. સો એલિમેન્ટ્સ આર દેર. થોડું ઇન્ટરેસ્ટ રેટનું ફિયર છે અને થોડું ઇન્ટરેસ્ટ રેટ ઉપર જશે ફોર શ્યોર, બટ it may not be very long lived. Maybe it may not be of the type which probably we are seeing in other countries. So the problem છે આપણા સામે is more manageable in my view compared to what it is for other countries. So આ બધી જે ચીજ છે that I think will make the case for the growth story in India to continue or revive or once again take the path that we wanted to take. જી, તો ગ્રોથ સ્ટોરીને ઓફકોર્સ આપણે ધ્યાનમાં રાખીએ છીએ, અને આગળ જતાં કયા સેક્ટર્સમાં હવે આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ એના પર બી વાતચીત કરીશું. અમારી સાથે તમે જોડાયેલા રહેજો, પણ અમે બ્રેક લઈને પાછા આવીશું. જોડાયેલા રહેજો. Aether Industries Limited. Initial public offering of equity shares of face value of 10 rupees each through the book building process with a price band of 610 rupees to 642 rupees per equity share. Bid offer opens on Tuesday, May 24, 2022 and closes on Thursday, May 26, 2022. For risk factors and more details, please refer to the RHP available on the websites of SEBI, the book running lead managers and the stock exchanges. अरे भाभी जी, बड़े दिन बाद मुझे बेस्ट डायमंड ज्वेलरी दिखाओ. ये एक्सचेंज करा लूं? बेटा एक्सचेंज में ज्यादा नहीं, सिर्फ 5% कटेगा. वाह! पेश है 95% एक्सचेंज वैल्यू और 90% बाय बैक भी. किसना डायमंड ज्वेलरी. કેવું લાગી રહ્યું છે મેડમ? ફેશિયલ કેવું લાગી રહ્યું છે? શાદીની પહેલા આવે છે સીઝન shaadi.com ની. આજે જ ડાઉનલોડ કરો. બેબી, આપણે લગ્ન કરી લઈએ તો? લગ્ન? આઈ લવ યુ વેરી મચ, પણ મને લાગે છે આપણે લેવલ 2 પર છીએ. લેવલ 2? હા, જેમાં ફેપેચિનો છે ને, જો આ ચોકલેટ સોસ છે, whipped cream, લેવલ 2. હજુ તો નીચે કેરેમલ છે, આઈસ્ક્રીમ છે, કોફી છે. હા, નકામો ફેરવી રહ્યો છે. કમિટમેન્ટ કરવા માટે કરવી પડે છે સીધી વાત, જેવી રીતે કરે છે IIFL ફાઇનાન્સ. IIFL હોમ લોન, ઘર તમારું, લોન અમારી. લોન ફક્ત 3 દિવસમાં, વ્યાજ પણ ઓછું, પેપર વર્ક પણ ઓછું. IIFL ફાઇનાન્સ, સીધી વાત. બજાર ખુલતાની સાથે સવારની શુભ શરૂઆત કરો અમારી સાથે. વિશેષજ્ઞોના સચોટ વિશ્લેષણો સાથે
કરો પ્રત્યેક ક્ષણે નફો. ખરીદી કરવાનું શુભ મુહૂર્ત. માર્કેટ મુહૂર્ત માત્ર CNBC બજાર પર. ના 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 ડી સાહેબ નહીં, ઈ નોટ આવશે. લેટ્સ સ્ટાર્ટ. એક એક્સપર્ટ જે તમને બનાવી શકે છે એક્સપર્ટ. લાઈવ માર્કેટના સચોટ વિશ્લેષણો સાથે માર્કેટ લાઈવ. શેર બજારની ચડતી પડતીમાં કયા શેર લેવા કે વેચવા તેની મથામણમાં અટક્યા છો તો વોટ્સએપ કરો 7506660000 પર અને પૂછો તમારા સવાલ. તમે @CNBC બજારના ફેસબુક પેજ અને ટ્વિટર હેન્ડલ પર #બજાર હેલ્પલાઇન લખી પ્રશ્નો મોકલી જવાબ મેળવી શકો છો અથવા CNBC બજારના ટ્વિટર હેન્ડલ #બજાર હેલ્પલાઇન પર ટ્વીટ કરી અને મેળવો શેર બજાર સંબંધિત તમામ જવાબ. બજાર હેલ્પલાઇન માત્ર CNBC બજાર પર. માર્કેટ માસ્ટર્સમાં તમારું સ્વાગત છે ને આપણે ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના CIO તાહિર પાતશાહ સાથે વાતચીત કરી રહ્યા છીએ. તાહિર, મેક્રો તો આપણે ડિસ્કસ કર્યું, હવે માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ કયા સેક્ટર પર તમે વધારે બુલિશ છો, ક્યાં રોકાણ કરવું જોઈએ અને એ સેક્ટર વાઇઝ તમારી પિક્સ કઈ રહેશે? તાહિર, અનમ્યુટ કરવું પડશે. આઈ એમ સો સોરી. સો આપણે સેક્ટર ડિસ્કશન કરીએ તો હમણાં જે આપણા સામે સ્થિતિ છે મારા હિસાબે એવો ધ નેક્સ્ટ, અને આપણે એક 18 થી 24 મહિનાનો એક વ્યૂ લઈએ, ઇફ નોટ લોંગર દેન દેટ, તો મને લાગે છે કે આઈ થિંક ઇટ ઇઝ બેટર ટુ ટેક સમથિંગ લાઈક અ કોન્ટ્રાક્ટ call on some of the growth stories. I mean, I'm coining a new term, which is basically contra growth. એનું કારણ એ છે કે મતલબ there are in the last 12 months ને particularly જે last 6 મહિનામાં આપણે જોવા મળ્યું કે ઘણી બધી જે growth stories છે આપણે જે ડિસ્કસ કરી ઇન્ડિયાની, that has come under pressure because of જે આપણે interest rates અને commodity priceમાં આપણે જે સામે આપણા સિચ્યુએશન આવ્યું, પણ મને લાગે છે એ રિવર્સ થઈ શકે છે. અને આ જે બધા ગ્રોથ સેક્ટર્સ છે જેમાં આપણે કહીએ કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી, ઓટોમોબાઈલ્સ, ઘણી બધી અધર કન્ઝ્યુમર ડિસ્ક્રેશનરી ઓલ્સો વિચ ઇઝ ધેર, રિટેલ છે અને રિયલ એસ્ટેટ લિંક્ડ કન્સ્ટ્રક્શન એક્ટિવિટી રિલેટેડ છે, એ બધી જે છે આઈ થિંક ધોઝ આર સેક્ટર્સ વિચ હેવ કમ અંડર લોટ ઓફ સ્ટ્રેસ ઇન ધ લાસ્ટ 1 year, કેમ કે ડિમાન્ડ સ્લો ડાઉન થઈ ગયું હતું અને ઉપરથી એમને માર્જિનનો બી એક કોન્ટ્રાક્શન યા રો મટીરિયલનો બી જે પ્રેશર હતું એ હતું, અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ એના અંદર વેલ્યુએશનનો બી એક સારા કરેક્શન આપણે જોવા મળ્યું છે એના અંદર. તો એક લેવલ પર વહાં આપણે એક એન્ટ્રી મને લાગે છે મળી શકે છે, કેમ કે રિવર્સલનું ચાન્સ વહાં વધારે છે ઇન ટર્મ્સ ઓફ ગ્રોથ કમિંગ બેક, માર્જિન્સ કમિંગ બેક, અને વેલ્યુએશન પાછા એક રીતે અગર એક્સપાન્ડ થાય છે તો મને લાગે છે એક 12 to 18 મંથ્સની આપણે સ્ટોરી લઈએ તો વહાં એક સારો ઇન્વેસ્ટમેન્ટ કેસ બની શકે છે. સેકન્ડ સિમિલર ટાઈપ ઇઝ ફાઇનાન્શિયલ્સ, અગેન અ સેક્ટર વિચ ઇઝ અંડરપરફોર્મ, જે એકચ્યુઅલી ગ્રોથનું બેનિફિશરી છે, અને હમણાં થોડું ઇન્ટરેસ્ટ રેટ અગર ઉપર બી રહે તો મને લાગે છે બેંક્સ વિલ બી અ સેક્ટર વિચ વિલ બેનિફિટ. અગેન અ સેક્ટર જ્યાં વેલ્યુએશન્સનો આપણે ચેલેન્જ નથી અને ઇકોનોમીના સાથે તો ડાયરેક્ટ લિંકેજ છે ઇન ટર્મ્સ ઓફ ગ્રોથ. સો મને લાગે છે કે દેટ ઇઝ અનધર સેક્ટર જ્યાં આપણે થોડું somewhat of a contra call, but growth oriented contra call we can take. So I think third is મને લાગે છે industrials, which is again linked to our જે આપણે ડિસ્કસ કર્યું કે ઇન્ડિયાની ઇન્વેસ્ટમેન્ટ સાયકલ અગર ઇમ્પ્રૂવ થાય છે, મેન્યુફેક્ચરિંગ સાયકલ ઇમ્પ્રૂવ થાય છે, તો મેની કંપનીઝ ઇન ધ ઇન્ડસ્ટ્રીયલ સ્પેસ, અને ઇન્ડસ્ટ્રીયલ્સ અંદર ઘણી બધી અલગ અલગ ટાઈપની કંપનીઝ છે. there are companies which are undertaking contracts, roads, ports, પછી આપણે ઇરિગેશનની છે, લોજિસ્ટિક્સની